सदानन्दं बोधिः स्मितरुचिर् पूर्णेन्दुवदना प्रफुल्लं भोजनमच्छदसदृश शोभाक्षियुगल कृपापरावार श्रितसकलजीवातिसुखदो महाश्रेयो मूर्तिर् जयति स हि नारायणमुनि वर्णिवेशरमणीयदर्शनं मन्दहासरुचिरदनाम्बुजं पूजितं सुरनरोत्तमेर्मुदा धर्मनन्दनमहं विचिन्तये ॐ अवतारिणे श्रीस्वामिनारायणाय नमो नमः ॐ श्रीहरिकृष्णाय नमो नमः ॐ श्रीपूर्णपुरुषोत्तमाय नमो नमः बोलो श्री स्वामीनारायण भगवान की जय श्री हरि कृष्ण महाराज की जय श्री घनश्याम महाराज की जय बधाई भक्तों ने थी जय स्वामीनारायण सदगुरु निष्कुणान स्वामी मनगंजन ग्रंथनी अंदर छेल्ले आपने त्याग वैराग्य श्रम ने दम नामना योद्धाओ એની વાત કરે છે. નિજમન પરતકમનને એમ કહે છે, મારી પાસે ત્યાગ અને વૈરાગ્ય શ્રમ અને દમ આ યોદ્ધાઓ છે. ભગવાનના માર્ગે ચાલેલા તમામ મુમુક્ષુઓ પાસે ત્યાગ વૈરાગ્ય શ્રમ અને દમ હોવા જોઈએ. શમન અને દમન ઇન્દ્રિયોનું દમન પણ થવું જોઈએ અને મનનું શમન પણ થવું જોઈએ. કહેતા મનને રૂંધવા માટેના વિચાર એને શમન કહેવાય, ઇન્દ્રિયોને રૂંધવા માટેની પ્રક્રિયા એને દમન કહેવાય. દમન એ ત્યાગનો વિભાગ છે, શમન એ વૈરાગ્યનો વિભાગ છે. આગળ સ્વામી લખે છે, ત્યાગ વૈરાગ્ય ત્યાં રહે સમ દમ શ્રદ્ધા સોય જ્ઞાન ગરીબી ભગતિ દિન દાસા પન દોય ત્યાગ વૈરાગ્ય ત્યાં રહે સમ દમ શ્રદ્ધા સોય. આગળ નિજમન કહે છે, મારી પાસે એક નારી છે જેનું નામ છે શ્રદ્ધા. શ્રદ્ધા એક એવી નારી છે જે પરતક મન અને નિજ મનના યુદ્ધની અંદર બહુ મોટું કામ કરે છે. ધીરજ અને શ્રદ્ધા બે એકબીજાને વરેલા છે. ધીરજ નામનો જે યોદ્ધા આપણે આગળ જોયો, એ ધીરજ આપે છે, પણ નિજ મનને પરતક મન સામે લડવાની એક શ્રદ્ધાની જરૂર પડે છે. એ શ્રદ્ધારૂપી એક વિરાંગના એ પોતાનું કર્તવ્ય નિભાવે ત્યારે નિજમન લડી શકે છે. શ્રદ્ધા મુમુક્ષુ માટે અતિ અગત્યનું પાત્ર છે. અંધશ્રદ્ધા ન હોવી જોઈએ, પણ પૂર્ણ શ્રદ્ધા ચોક્કસ હોવી જોઈએ. ભગવાનમાં પૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ, સદગુરુમાં પૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ, શાસ્ત્રમાં પૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ, કલ્યાણના માર્ગે ચાલવામાં પૂર્ણ શ્રદ્ધા હોવી જોઈએ, શાસ્ત્રોમાં જે વાત જેમ લખી છે એમ જ હોય એવો દ્રઢ વિશ્વાસ હોવો જોઈએ. દ્રઢ વિશ્વાસ એનું જ નામ છે શ્રદ્ધા. શ્રદ્ધા આપણા જીવનમાં જો શ્રદ્ધા હોય તો શ્રીજી મહારાજ વચનામૃતમાં એમ કહે છે કે સારંગપુરનું 18મું વચનામૃત એમાં મહારાજ એમ કહે છે, જે શ્રદ્ધાવાન પુરુષ હોય અને તેને જો સાચા સંતનો સંગ મળે અને તે સંતના વચનને વિશે શ્રદ્ધાવાન થાય તો એના હૃદયને વિશે સ્વધર્મ વૈરાગ્ય વિવેક જ્ઞાન ભક્તિ આદિ કલ્યાણકારી ગુણ
એ સર્વે પ્રગટ થઈ આવે છે. કલ્યાણકારી ગુણો પ્રગટ કરવાનું જો કોઈ જબરજસ્ત સાધન હોય તો એ છે શ્રદ્ધા. કામ ક્રોધાદિક લોભાદિક વિકારને બાળવાનું જો કોઈ સાધન હોય તો એ છે શ્રદ્ધા. શ્રીજી મહારાજ ગરડા મધ્યના ચોથા વચનામૃતમાં એમ કહે છે, અખંડ ચિંતવન થાય એવી શ્રદ્ધા જોઈએ, અને જેટલી શ્રદ્ધા ન હોય એટલું એને મહાત્મ્ય જાણ્યામાં પણ ઓછપ છે. જેટલો મહિમા વધારે એટલી શ્રદ્ધા વધારે. તમને રૂપિયા કમાવા પડે એવી પરિસ્થિતિમાં તમે હો, તમારે બે બે જોબ કરવી પડે એવી પરિસ્થિતિમાં તમે હો, તો એ બે બે જોબ કરીને પણ તમે રૂપિયા કમાવો છો એ તમારી શ્રદ્ધા છે. એ શ્રદ્ધા જગાડે છે કોણ? એ શ્રદ્ધા જગાડે છે સામે રૂપિયા દેખાય છે એ. શ્રદ્ધા તો દરેક જગ્યાએ જરૂર પડે. આ દુનિયાનું કયું ક્ષેત્ર એવું છે જેમાં શ્રદ્ધાની જરૂર ન હોય? એક મારે આ કથા કરવી હોય તો પણ શ્રદ્ધા જોઈએ, તમારે કથા સાંભળવી હોય તો શ્રદ્ધા જોઈએ, જોબે જવું હોય તો શ્રદ્ધા જોઈએ, સ્નો પડ્યો હોય છતાં પણ જોબે પહોંચવું હોય તો શ્રદ્ધા જોઈએ, બીમાર હો રજા નથી મળે એમ ને પગાર કપાય એવો છે પગારને નથી કપાવા દેવો ને જોબે જવું છે તો શ્રદ્ધા જોઈએ. શ્રદ્ધા વિના તો કશું જ શક્ય બનતું નથી. આ લોકનું કાર્ય પણ જો શ્રદ્ધા વિના શક્ય ન બનતું હોય તો પરલોકનું કાર્ય શ્રદ્ધા વિના કેવી રીતે સંભવે? પરલોક ભગવાનના ધામને પામવાની વાત શ્રદ્ધા વિના કેવી રીતે સંભવે? માટે શ્રદ્ધા એ આત્યંતિક કલ્યાણની અંદર મસ્ટ જરૂરી છે, જરૂરી છે. બીજું બધું ઓછું હોય તો ચાલે, પણ શ્રદ્ધા જો ઓછી થઈ જાય તો ધીરજ ઓછી થઈ જાય, ધીરજ રૂપી યોદ્ધા જો ઢીલો પડી જાય તો બધું ઢીલું પડી જાય. કોઈ દિવસ લડી જ ના શકાય, કોઈ દિવસ જીતી જ ના શકાય બાજી. શ્રદ્ધા તો જબરી જોઈએ. શ્રીજી મહારાજ કહે છે, જેને શ્રદ્ધા ના હોય ને ફોસી હોય તેથી સ્વભાવ ટળે નહીં. લોયાનું આઠમું. અમદાવાદના ત્રીજામાં મહારાજ કહે છે, ભગવાનનું મહાત્મ્ય, ભગવાનને ભગવાનના ભક્તની સેવા ચાકરી દર્શન કરવું, તેમાં અતિશય વેગવાન શ્રદ્ધા વર્તી હોય એવો જે ભગવાનનો ભક્ત તેને ઉપસમ દશા આવે છે. લોયાના આઠમામાં કહે છે, જેના સંત વખાન કરે છે તેને જ શ્રદ્ધા છે. એટલે શ્રદ્ધા બધી જ જગ્યાએ રાખવી પડે. મધ્યના આઠમામાં મહારાજ કહે છે, શ્રદ્ધા રહિત થવું નહીં, શ્રદ્ધા રહિત ન થવું. મધ્યના સોળમામાં શ્રીજી મહારાજ કહે છે, શ્રદ્ધાવાન લભતે જ્ઞાનમ તત્પરસ્તેન્દ્રિય. જે અતિશય શ્રદ્ધાવાન હોય એને વહેલામાં વહેલી સાધનની સમાપ્તિ થઈ જાય છે. એટલે શ્રદ્ધા જબરજસ્ત મજબૂત રાખવાની વાત શ્રીજી મહારાજ કહે છે. ભગવાન સાધુ શ્રદ્ધાને સશાસ્ત્ર એ ચાર વાના હોય તો પ્રભુ ભજાય, એમાં શ્રદ્ધા નથી બાકી બધું છે. એક શ્રદ્ધા નથી અને બાકી બધું છે તો બાકી બધું જતું રહેશે, પણ જો શ્રદ્ધા હશે તો કોઈ દિવસ કલ્યાણના માર્ગમાં વિઘ્ન આવશે નહીં. શ્રદ્ધા છે એ જીવનનું અતિ અનિવાર્ય પાસું છે. આપણને ભગવાન ભજવાની અંદર એક શ્રદ્ધાનો અર્થ એ થાય વિશ્વાસ કે મને ભગવાને આ પ્રમાણેનું શાસ્ત્રો કહે છે, મોટા પુરુષોએ આમ કીધું છે, એટલે એના વચનની અંદર પૂર્ણ વિશ્વાસ રાખીને એ માર્ગે જે આગળ વધવાની પ્રક્રિયા એનું નામ શ્રદ્ધા. ભગવાન મોટા પુરુષો અને સશાસ્ત્રના વચનમાં દ્રઢ વિશ્વાસ મૂકીને આગળ વધવા માટેનું જે કર્મ, એ કર્મ જે થાય છે એનું નામ શ્રદ્ધા છે. કે છે, પુરુષાર્થહીન અધમ પુરુષો મનુષ્યો વિઘ્ન આવવાના ભયથી ડરી જઈને કાર્યનો આરંભ કરવાનું માંડી વાળે છે. ઘણા લોકો એવા હોય પહેલેથી વિચારે આમ વિઘ્ન થશે, આમ વિઘ્ન થશે, આમ વિઘ્ન થશે, એટલે કાર્યને ચાલુ જ ના કરે. મધ્યમ માણસો કાર્યનો આરંભ તો કરે છે પણ વિઘ્નો આવતા મૂંઝાઈને ગભરાઈને અટકી જાય છે, મધ્યમ માણસો એવા હોય. પરંતુ ઉત્તમ પુરુષો છે વારંવાર વિઘ્નો કે મુશ્કેલીઓ આવવા છતાં આરંભેલા કાર્યને છોડી દેતા નથી. જે કાર્ય કરવા માટે આપણે નીકળ્યા છીએ, વિઘ્નો તો આવવાના જ, આપણે આત્યંતિક કલ્યાણના માર્ગે નીકળેલા છીએ, મોક્ષના માર્ગે નીકળેલા છીએ, ભગવાન સુધી પહોંચવા માટે નીકળેલા છીએ, વિઘ્ન આપણે આવવાના જ. પણ એ વિઘ્નની વચ્ચે કેમ પાર પડવું એ જે વિચાર કર્યા કરવો, એની દ્રઢતા રાખવી કે વિઘ્નને મારે કોઈ પણ રીતે આ વિઘ્નની વચ્ચે થઈને પસાર થઈ જવું છે,
પણ આ વિઘન વચ્ચે મારે અટવાવું નથી એવી જે હંમેશા ખેવના રાખવી એનું નામ શ્રદ્ધા છે. શ્રદ્ધારૂપી વિરાંગના જેની પાસે હોય એ લોકોએ કેવી એની શ્રદ્ધાથી કેટલું કામ થયું છે. સૌરાષ્ટ્રમાં દેવળિયા નામનું ગામ છે. એ ગામમાં એક બાઈ ભક્ત રહેતા હતા. શ્રીજી મહારાજે દર્શન દઈને એમને કીધેલું કે તમારે 13 વર્ષ સુધી અંજળ ખાવું પીવું નહીં, 13 વર્ષ સુધી અંજળ નહીં લેવાનું. શ્રદ્ધાવાન એ બેને તરત અંજળનો ત્યાગ કર્યો. પછી અમુક વર્ષો થયા ત્યારબાદ તેઓ છપ્પૈયાની યાત્રા કરવા ગયા હતા. 13 વર્ષ સુધી કંઈ પણ જમ્યા ન હતા, તેમજ પાણી પણ પીધું ન હતું. તે બેન દરરોજ દિવસે રાત્રિ થઈને 1000 માળા ફેરવતા, ત્યાર પછી સૂતા. આવા શ્રદ્ધાવાળા એ બેન હતા. અક્ષરાન સ્વામીની વાતોમાં 418 નંબરની આ વાત છે. 1000 માળા નિત્ય કરે કેટલી શ્રદ્ધા જોઈએ. પગપાળા યાત્રાએ જવું હોય કેટલી શ્રદ્ધા જોઈએ. બધી વાતમાં શ્રદ્ધા જોઈએ. ખેડૂતને ખેતી કરવી હોય તો એ શ્રદ્ધા જોઈએ છે. માટે શ્રદ્ધા નામની વિરાંગના મારી સાથે નિજમન કે છે, જે પરતક મનને કે છે કે શ્રદ્ધા તારા બધા યોદ્ધાઓ સાથે લડવા માટેની સદાયને માટે ખેવના જાળવી રાખશે એવી શ્રદ્ધા નામની વિરાંગના છે. જ્યારે નિજમનના બધા જ યોદ્ધાઓ ભૂખ્યા અને તરસ્યા થયા હોય ત્યારે બધાને ખાવાનું અને પાણી પૂરું પાડી શકે એવી જો કોઈ વિરાંગના બાઈ હોય તો એ શ્રદ્ધા છે. શ્રદ્ધા ત્યાગને પણ પોષણ આપે, વૈરાગ્યને પણ પોષણ આપે, ધર્મને પણ પોષણ આપે, શીલને પણ પોષણ આપે, સંતોષને પણ પોષણ આપે, વિવેક અને વિચારને પણ શ્રદ્ધા પોષણ આપે. સદવિચારો કરવાની શ્રદ્ધા જોઈએ. ભગવાનના માર્ગે ચાલતા અનેક વિઘ્નો આવે, પણ જે પાછો ના પડે, પાછો ના પડે, હિંમત હૈયે રાખીને જે ચાલે એવી શ્રદ્ધા જેને હોય. પાર્વતીજીએ કેટલી શ્રદ્ધા રાખી છે. દક્ષના યજ્ઞની અંદર સતી બળી ગયા, ત્યાર પછીથી બીજો જન્મ લઈને કેટલો તપ કર્યું. નારદજીના ઉપદેશથી શિવની પ્રાપ્તિ માટે ઘોર જંગલમાં જઈને તપ કર્યું. 1000 વર્ષ સુધી તપ કર્યું. મહાદેવજીએ સપ્તર્ષિઓને પરીક્ષા કરવા મોકલ્યા. આવીને શિવના અવગુણ કહેવા લાગ્યા અને વિષ્ણુ નારાયણના વખાણ કરવા લાગ્યા. તમારા લગ્ન અમે વૈકુંઠના અધિપતિ સાથે કરાવી દઈએ, તમને બહુ સુખ મળશે. અમારું વચન માનીને શિવને વરવાનું છોડી દો. સપ્તર્ષિઓની આવી વાત જ્યારે પાર્વતીએ સાંભળી ત્યારે પાર્વતીએ કીધું, જન્મ કોટિલગ રગર હમારી બરવ શંભુ ન તો રવ કુવારી. કરોડ જન્મ કદાચ લેવા પડે તો પણ મારી આ પ્રતિજ્ઞાને છોડીશ નહીં. વરીશ તો શિવને જ વરીશ, નહીતર હંમેશાને માટે કુવારી રહીશ. આટલી બધી શ્રદ્ધા જ્યારે સપ્તર્ષિઓથી જોઈ ત્યારે રાજી થયા અને શિવ સાથે તમારા લગ્ન થશે એમ કહીને શિવજી પાસે જઈને પાર્વતીજીની અટળ શ્રદ્ધાની પ્રશંસા કરી. શ્રદ્ધાવાળાની બધાય પ્રશંસા કરે. શ્રદ્ધા વિહોણો છે એને કોઈ ક્યારેય કોઈ પ્રાપ્તિ થઈ નથી. આ લોકમાં આળસુ અને પ્રમાદી વ્યક્તિને શું પ્રાપ્તિ થાય. એમ આપણને કલ્યાણના માર્ગે ચાલવાની શ્રદ્ધા જોઈએ, સીલ પાળવાની શ્રદ્ધા જોઈએ, સંતોષમાં શ્રદ્ધા જોઈએ, ત્યાગ અને વૈરાગ્યમાં શ્રદ્ધા જોઈએ. શ્રદ્ધાવાન ભગવાનને પામી જાય છે. શ્રદ્ધા બહુ મોટી વાત છે, બહુ મોટી વાત. એકવાર મહારાષ્ટ્રમાં ભયંકર દુષ્કાળ પડ્યો, વરસાદ બિલકુલ વરસ્યો નહીં. તેના કારણે પશુઓ અને મનુષ્યો પાણી વિના પરેશાન થવા લાગ્યા. આવી મુશ્કેલી જોઈને એક ગામના લોકોએ નક્કી કર્યું કે નાના મોટા બધાએ મળીને મંદિરમાં જઈને પ્રભુને પ્રાર્થના કરવી, એટલે પ્રભુ વરસાદ વરસાવે. આવું નક્કી કર્યું આખા ગામવાળાએ બધાએ ભેગા થઈને. એટલે બધા નરનારીઓ મંદિર તરફ આવવા લાગ્યા. એક નાનો બાળક હતો, એ છત્રી લઈને મંદિરે આવ્યો. બાળક છત્રી લઈને આવ્યો એટલે બીજા લોકો મસ્કરી કરવા લાગ્યા. કે આ છત્રી લાવવાનું કારણ પૂછ્યું, ભાઈ આ છત્રી કેમ લઈને આવ્યો છે, અહીં તો પ્રાર્થના કરવા આવવાનું હતું, ધૂન કરવા આવવાનું હતું. ત્યારે ઓલો છોકરો કહે છે કે વરસાદ થાય માટે હું ભગવાન પાસે પ્રાર્થના કરવા આવ્યો છું, હું પ્રાર્થના કરીશ
એટલે ભગવાન વરસાદ કરશે તો મારે ઘેર જવા માટે છત્રીની જરૂર તો પડશે ને. ભગવાનમાં સંપૂર્ણ શ્રદ્ધા. બીજા જે ધૂન ભજન કરવા આવ્યા હતા એ બધા પણ આવ્યા હતા તો ભગવાન પાસે વરસાદની માંગણી કરવા જ, પણ એમને શ્રદ્ધા નહોતી કે અમે ધૂન ભજન કરશું અને ભગવાનને પ્રાર્થના કરશું તો વરસાદ થશે. આ એક નાનો દીકરો છે પણ એને શ્રદ્ધા હતી કે જો હું ધૂન ભજન કીર્તન બધું કરીશ તો ભગવાન વરસાદ કરશે જ, આટલી એને શ્રદ્ધા હતી. રસ્તાની અંદર ભીંજાઈ ના જવાય એટલે છત્રી લઈને આવ્યો છું. બાળકે જ્યારે જવાબ આપ્યો, પ્રભુની પ્રાર્થના કરવા લાગ્યો, બાળકની શ્રદ્ધા જોઈને ભગવાને વરસાદ વરસાવ્યો. બધા લોકોને આશ્ચર્ય થયું. શ્રદ્ધા કાચા સૂતરના તાતના જેવી છે, તરત તૂટી જાય છે. બહુ પાતળી છે, બહુ પાતળી છે. શ્રદ્ધારૂપી દોરી બહુ પાતળી છે, એ માટે એને બહુ પ્રેમથી સાચવવી પડે. વાલા ભક્તો, આપણે કલ્યાણના માર્ગે ચાલ્યા છીએ, મોક્ષના માર્ગે ચાલ્યા છીએ, ક્યારેય શ્રદ્ધારૂપી નારીને આપણા નિજ મનના સૈન્યમાંથી નીકળી ના જાય, બહુ ધ્યાન રાખવાનું. જો એક શ્રદ્ધારૂપી નારી નીકળી ગઈ એટલે બધાય ઢીલા થઈ જવાના. ત્યાગે ઢીલો થઈ જાય, વૈરાગે ઢીલો થઈ જાય, જ્ઞાને ઢીલું થઈ જાય, ધર્મે ઢીલો થઈ જાય. શ્રદ્ધા છે આપણને, જ્યાં સુધી વિશ્વાસ અને શ્રદ્ધા છે કે હું પુરુષોત્તમ નારાયણને મળ્યા છે, એવા મોટા છે મહારાજ, જીવન જાણું છું, મને મળ્યા છે તે આ જ જીવન જાણું છું, છો અવતારના અવતારી જીવન જાણું છું, સુખકારી મૂર્તિ તમારી જીવન જાણું છું, હે પ્રભુ તમે સર્વ અવતારની અવતારી છો, મને મળ્યા છો, આજ સુધી પણ અમારી જીવન જાણું છું, રાખો છો ખબર સારી, તમે આજ સુધી અમારી ખબર રાખો છો એનો મને વિશ્વાસ છે. આવા જ એના હૃદયમાંથી હકારાત્મક સ્પંદનો નીકળે એની જ શ્રદ્ધા મજબૂત થાય, અને જેની શ્રદ્ધા મજબૂત થાય એનું નિજ મન મજબૂત થાય. નિજ મનની મજબૂતાઈ માટે શ્રદ્ધારૂપી દોરી બહુ જરૂરી છે. શ્રદ્ધા તો રેશમની દોરી છે, રેશમની દોરી. શ્રદ્ધા દોરી ઝાલો રે જોર કરીને, તો વારે ચડશે વાલો રે જોર કરીને. શ્રદ્ધા દોરી એવી કે વડરે ના છૂટે, એ તાણી પણ તૂટે જોર કરીને. શ્રદ્ધાના પંથે ચાલો તો થાક ના લાગે, એ આગે આગે ચાલે રે જોર કરીને. શ્રદ્ધાની નાવડીએ નહીં છિદ્ર જ પડશે, એ સાગર જળને તરશે રે જોર કરીને. શ્રદ્ધાની દોરી ઝાલો રે જોર કરીને. પુનિત એવી શ્રદ્ધા જે અંતરે આવે, એ ગુણ હરિના ગાવે જોર કરીને. શ્રદ્ધાની દોરી ઝાલો જોર કરીને, તો વારે વાલો ચડશે જોર કરીને. શ્રદ્ધાની બહુ જ અનિવાર્ય જરૂર છે, બહુ જરૂર છે. કેટલીક વખત આપણે કલ્યાણના માર્ગે થોડુંક આપણને રિઝલ્ટ ના મળે એટલે આપણી શ્રદ્ધા ડગમગવા માંડે. થોડાક પરતક મનના યોદ્ધાઓ ક્યારેક જીતી જાય એટલે આપણે શ્રદ્ધારૂપી દોરીને ઢીલી કરી દઈએ. ના, આપણે સાધન દશામાં છીએ. પરતક મન સામે લડવા માટેનો આપણો આ જન્મે દાખલો શરૂ થયો છે. તરત જીતી જવાય એવું નથી, આ બાજી તરત જ આપણા હાથમાં આવી જાય એવી નથી. માટે શ્રદ્ધાને કોઈ દિવસ ના ડગવા દેવી. ગમે એવી પરિસ્થિતિ થઈ જાય, ગમે એવી આપણા જીવનમાં પરિસ્થિતિ આવી જાય, અન્ન દાંતને વેર થઈ જાય, ચાહે બધી સંપત્તિ ટળી જાય, ચાહે આ સત્સંગની અંદર તમારે એવું થાય ને અમારે એવું થાય, ત્યાગાશ્રમની અંદર આખું બ્રહ્માંડ સત્સંગી થાવ કે મટી જાવ, આખી મહેનત કરી હોય, આખું જગત સત્સંગી કરવા મહેનત કરી હોય, પ્રથમના 74માં પ્રમાણે આખું સત્સંગી મટી જાવ, તો પણ રંચ ના થાય કે ભગવાન આવું કેમ કરતા હશે. જે કરતા હશે બરાબર કરતા હશે. ભગવાન સંપત્તિ આપે કે વિપત્તિ આપે, ભગવાન સુખ આપે કે દુઃખ આપે, મારા વાલાને જે ગમે એ દેવાનો એનો અધિકાર છે. મારે તેમાં સંપૂર્ણ શ્રદ્ધા રાખવી એટલી જ મારી ફરજ છે. ભગવાન ભજવાવાળા માટે અધિકાર છે જ નહીં, એની તો ફરજ છે. બસ શ્રદ્ધાપૂર્વક મંડ્યો રે. પૂર્વેના મુક્તોએ શ્રદ્ધા રાખી છે તો એ ભગવાનને પામ્યા છે, ભગવાનને વાલા થયા છે, તો મારે પણ એ શ્રદ્ધાના માર્ગે આગળ વધીને ભગવાન સુધી પહોંચવું છે. એટલે નિજમન કહે છે કે હે પરતક મન, મારી પાસે ત્યાગ વૈરાગ્ય સમ દમ અને શ્રદ્ધારૂપી જબરજસ્ત દોરી છે. શ્રદ્ધા હોય ને તો ભગવાન પણ અનેક વર્ષોને અનેક જન્મો પછી દર્શન આપવાના હોય ને તો તરત
અને શ્રદ્ધા એવી વસ્તુ છે, કોઈ શાસ્ત્ર વાંચે એટલે એને શ્રદ્ધા થઈ જાય એવું નથી, કોઈ કથા કરતો હોય મારી જેમ એટલે એને કથામાં જે શબ્દ બોલે એમાં શ્રદ્ધા આવી જાય એવું નથી, શ્રોતા સાંભળતો હોય તો એને શ્રદ્ધા આવી જાય એવું નથી. શ્રદ્ધા તો જેના હૃદયમાં હોય એટલું કામ એનું થાય, બધા કામ શ્રદ્ધાથી થાય છે. ડૉક્ટર પાસે આપણે જઈએ તો ડૉક્ટરે આજે આજનું સાયન્સ એવું કહે છે કે તમારી પાસે પોઝિટિવ થિંકિંગ હોય તો જે સામાન્ય વ્યક્તિ સાજો થતો હોય એના કરતાં પોઝિટિવ થિંકિંગવાળો જલ્દી સાજો થઈ જાય છે, આજનું સાયન્સ એવું કહે છે. ડૉક્ટર પાસે આપણે જઈએ છીએ ને ત્યારે આપણે એક એવી આશા લઈને જઈએ છીએ કે આ ડૉક્ટર મને સારું કરી જ દેવાનો છે, એટલે સારું, એ સારો તો હોય જ પણ આપણે શ્રદ્ધા પણ આપણી હોય કે સારું કરી દેવાનું એટલે સારું થાય. કંઈક એવો રોગ થયો હોય મટતો ના હોય ને આપણને કોઈ કહે કે અમદાવાદમાં કા જગ્યાએ કા જગ્યાએ અમેરિકાની અંદર એ ડૉક્ટર છે બહુ ફાઇન છે, બહુ લોકોને સારું કરી દીધું છે, એની પાસે જે જાય એ સારું જ કરી દે છે, એટલે આપણે એ ડૉક્ટર પાસે જતાં પહેલાં આપણી શ્રદ્ધા એટલી બધી મજબૂત હોય છે કે એ ડૉક્ટર પાસે હું જઉં છું એટલે મારું સરસ થઈ જ જવાનું છે. એ જે આપણી એ ડૉક્ટર પ્રત્યેની શ્રદ્ધા આપણે લઈને જે ગયા એની પાસે, આપણે જે શ્રદ્ધાને બાંધી છે એ શ્રદ્ધા લઈને જે આપણે એની પાસે ગયા, એ જ આપણું કામ સહેજે સહેજે એવું કરી દે છે કે જેના કારણે એ ડૉક્ટર તો સારા જ હોય છે, કારણ કે જેનાથી હજારો દર્દીઓ સાજા થયા એ ડૉક્ટર તો સારા જ છે, પરંતુ આપણી શ્રદ્ધા પણ એમાં આપણને મદદરૂપ થાય છે. કોઈ દવા આપણે લઈએ છીએ, હવે દવા લેતા જ આપણે વિચાર કરીએ ખબર નહીં હાજો થઈશ કે નહીં થાવ, તો કોઈ દી ના થાવ તમે, પણ જો દવા લેતા લેતા વિચાર કર્યો કે આ દવા લઈશ એટલે મારું માથું ઉતરી જ જશે, મને દુઃખ નહીં રહે, આ નહીં રહે, એ આપણા જે વિચારો છે એ આપણને ઘણા મદદરૂપ થાય છે. એકલા વિચારો નહીં, દવા તો જોઈએ પણ સાથે શ્રદ્ધા પણ એટલી જોઈએ. એમ શાસ્ત્રના શબ્દો જે લખ્યા છે એ બધા જ સાચા જ છે, એમાં શ્રદ્ધા જબરી જોઈએ, જો શ્રદ્ધા હશે તો કામ થશે. રામાયણના એક પુરાણની કથા કરતા હતા, કથાની અંદર આવ્યું રામ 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 લખીને પથ્થર પાણીમાં નાખવામાં આવ્યા, પથરાઓ તરવા લાગ્યા. પુરાણી મહારાજ રામાયણની આ વાતને વિવેચન કરતા એમ કહે છે, હે વાલા ભક્તો, જો રામ નામે પથરા તરતા હોય તો હું ને તમે તો માણસ છીએ, આપણે કેમ ના તરી શકીએ. આ વાત જ્યારે પુરાણી મહારાજ કરવા લાગ્યા ત્યારે દરેકને એમ થયું કે વાત સાચી છે, જો રામ નામે પથરા તરે તો માણસ કેમ ના તરે. બધાને એવો વિચાર તો આવ્યો પણ એ શ્રોતાઓની અંદર એક સામે કાંઠેથી ગામ હતું, એ ગામથી ભરવાડાનો દૂધ વેચવા આવતી એ બાઈઓ પણ ત્યાં દૂધ વેચવાવાળી એ સભાની અંદર ઊભી હતી, એટલે એને આ વાતને સાંભળી કે રામ નામે પથરા તરે તો માણસ કેમ ના તરે. એ બાઈઓ રોજ એક નાવડાવાળાને એ જમાનાના 10 પૈસા 25 પૈસા જે નક્કી હશે દેતી, એ નાવડીવાળો એને આ બાજુ મૂકી જાય નાવવાળો અને સામે કાંઠે પાછા મૂકી આવે સાંજે. બાઈઓ તો ત્યાં નદી કાંઠે પહોંચી, નાવવાળો તૈયાર હતો. ઓલી દૂધ વેચવાળી બાઈઓ કે આજે અમારે તારા નાવમાં બેસવાનું નથી. ઓલો કે તમે તમારા ગામ કેવી રીતે પહોંચશો, તો કે અમારી પાસે એક વિદ્યા છે, એ વિદ્યા ઉપર અમે સામે ગામ જતા રહેશું અમારા ગામ. બોલો કે ડૂબી જશો, કઈ વિદ્યા છે, અહીં નાવડી એક જ છે મારી, બીજું શું છે. તે બાઈઓ તો રામ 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 કરતી પાણી પર ચાલવા માંડીને સામે કાંઠે જતી રહી. હવે તો રોજનું સસ્તું થઈ ગયું આવવા જવાનું, ચિંતા નહીં, નાવડાવાળાની ટાઈમે વાટ જોવાની નહીં, નાવડીવાળાનો ધંધો તૂટી પડ્યો. બાઈઓના પૈસા બચવા લાગ્યા એટલે પુરાણીની પોથી પર પૈસા મૂકે નાવના જે હતા એ. પુરાણી બહુ રાજી થયા. પુરાણીને થયું કે આ બાઈઓ બહુ શ્રદ્ધાવાળી છે, રોજ એ પૈસા મૂકે છે, બહુ ભાવવાળી છે, સારી કહેવાય. અઠવાડિયું થયું આ ગામમાં કથાપતિ આવે, પુરાણીને સામે કાંઠે કથા કરવા જવાનું હતું એટલે એ દિવસની કથાની પૂર્ણાહુતિ કરીને પુરાણી મહારાજ બગલમાં પોથી નાખીને નદી કાંઠે જઈને ઊભા. નાવડીવાળાની વાટ જોઈ, કોઈ નાવડીવાળો દેખાય નહીં. પેલી ભરવાડાનો દૂધ વેચીને આવી, એમને કીધું પુરાણી મહારાજ ક્યાં જવું છે. આ હામે કે હામે ઓલું ગામ છે ત્યાં જાવું, ત્યાં કથા કરવાની છે. ઓહો ચાલો કે તમે અમારે ગામ કથા કરવા આવવાના છો, ઓહો તમે આવવાના હતા એટલે ઓલો મંડપ નખાતો હતો, હાલો હાલો કે અમારી ભેળા, બહુ આનંદ થયો, તમે કથા કરશો અમે કથા સાંભળશું ગામની અંદર, તો અમે સવારમાં દૂધ વેચીને વહેલા પાછા આવતા રહેશું અને ભાઈ તમારી કથા નિરાતે સાંભળશું. પુરાણી કે જવું તો છે પણ જવું કઈ રીતે, તમે કેવી રીતે જાઓ છો.
પેલી બાઈઓ કે કે અમે આમ તો પહેલાં નાવમાં બેસતા હતા, નાવમાં બેઈને હામે કાંઠે જતા હતા, પણ હવે તમારી કથા જે દિવસથી સાંભળી તે દિવસથી ખબર પડી છે કે નાવમાં બેહવાની કોઈ જરૂર પડે એવી છે જ નહીં. હવે તો બસ તમે જેમ કીધું એમ રામ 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 કરતા અમે તો સામે નીકળી જઈએ છીએ, સામે કાંઠે પાછા ચાલે આવીએ છીએ. પુરાણી મહારાજ કે એવું તો કે આ એ ભાઈઓ કે કેમ ચાલો ને, તમે જ કહેતા હતા કે રામ નામે પથરા તરત માનહ કેમ ના તરત, તમે કેમ ડરો છો? કે પુરાણી કે એ તો શાસ્ત્રની વાત હોય, શાસ્ત્રમાં હોય, પણ એ થોડું સાચું હોય એવું અત્યારે કળિયુગમાં થોડું થાય. બસ આટલી વાત નડે છે. આ વાત સૌથી વધારે નડતરરૂપ છે. જ્યારે પણ વાલા ભક્તો વચનામૃત વાંચતા હોઈએ, સદગુરુઓની વાતો વાંચતા હોઈએ, કોઈ મહારાજના ચરિત્ર વાંચતા હોઈએ, એક રતિવા પણ એમાં તર્ક ના થાય, તર્ક ના થાય, જિજ્ઞાસા ચોક્કસ થાય કે આનું આ કેમ હશે. જિજ્ઞાસા ચોક્કસ થાય. પ્રથમનું 18મું વાંચીએ, વરતાલનું 5મું, સારંગપુરનું 10મું વાંચીએ તો જિજ્ઞાસા ચોક્કસ થાય, વિચાર ચોક્કસ આવે કે પ્રથમના 18મામાં આમ કીધું છે, સારંગપુરના 10મામાં આમ કીધું છે, વરતાલના 5મામાં આમ કીધું છે, તો આવું કેમ? એવી જિજ્ઞાસા ચોક્કસ થવી જોઈએ. જિજ્ઞાસા ચોક્કસ થવી જોઈએ. શિક્ષાપત્રીમાં એમ કીધું છે બ્રહ્મવેતાનું ધ્યાન ન કરવું. અંત્યના 16મામાં એમ કહે છે કોઈ મુક્તને વિશે પણ ભગવાન જેવું હેત ન કરવું. અને અંત્યના 29મામાં એમ કહે છે કે ત્યાગ વૈરાગ્યની ખામી હોય તો મોટા પુરુષમાં ભગવાન જેવું હેત કરવું. તો આ બધા વિરોધાભાસવાળી વાતો આવે છે. વરતાલના 5મામાં એમ કહે છે ભગવાન બેડી ભગવાનના મોટા સંત કે ભક્તની પણ માનસી પૂજા કરવી, તો ત્યાં તો ધ્યાન થઈ ગયું. માનસી પૂજામાં તો ભગવાન કે ભગવાનના મોટા સંત કે ભક્તને યાદ કરો એટલે ધ્યાન એનું થયું. એક બાજુ કહે છે બ્રહ્મવેતા હોય તો એ ધ્યાન ન કરવું, તો આવું કેમ કીધું છે? એવી જિજ્ઞાસા થાય. બંને સાચું જ કીધું છે, ખોટું એકે નથી કીધું, એને શ્રદ્ધા કહેવાય. જે કીધું છે સાચું જ કીધું છે કહેવાવાળા એક જ વ્યક્તિ છે, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણે શિક્ષાપત્રી લખી છે, પરબ્રહ્મ પુરુષોત્તમ નારાયણ જ વચનામૃત ઉદ્બોધ્યા છે. તો બંને વિરોધાભાસ જેવું મને લાગે છે, ખરેખર હોય નહીં પણ મને લાગ્યું છે, તો હવે એનું સમાધાન શું? એને જિજ્ઞાસા કહેવાય, એને જિજ્ઞાસા કહેવાય. પણ આવું લખ્યું છે પછી આવું કેમ કીધું, આવું કહેવું જ ના જોઈએ, એને તર્ક કહેવાય, તર્ક કહેવાય. અને આવું લખ્યું છે ને પછી આવું કહે છે ને, આવી બે બાજુની વાતો હોય તો આ તો બધું ખોટે ખોટું છે, એને નાસ્તિકતા કહેવાય. જિજ્ઞાસા હોય ને એ સારી છે, કારણ કે જિજ્ઞાસા જાણવાની ઈચ્છા હોય, જાણવાથી એને ભગવાન અને ભગવાનના સત્પુરુષોના શાસ્ત્રોમાં શ્રદ્ધા વધે. પણ તર્ક હોય તો, જો પ્રાથમિક અવસ્થામાં તર્ક હોય તો એમાં પાછો વળે, પણ એ તર્ક જ્યારે નાસ્તિકતા સુધી પહોંચી જાય ત્યારે શ્રદ્ધા આખી મરી જાય. અને શ્રદ્ધારૂપી વીરાંગના જે નિજ મનની સેનામાંથી મરી ગઈ, એટલે નિજ મનના બધા યોદ્ધાઓ હથિયાર વિનાના થઈ ગયા. તમારી પાસે હથિયાર હોય પણ ચલાવવા માટેની શ્રદ્ધા જ ન હોય તો કેવી રીતે ચાલે? ડીશ તૈયાર છે પણ જમવાની શ્રદ્ધા જ નથી તો કેવી રીતે જમાશે? આજે કેટલા બધા ભગવાનની મૂર્તિમાં જોડાવાય એવા વિડીયો કેટલા બધા સંતો ભક્તો દ્વારા, સંસ્થાઓ દ્વારા બહાર પડે છે કે તમે ભગવાનની મૂર્તિમાં આપણે બધાય સહેજે જોડાઈને રહી શકીએ, ભગવાનની મૂર્તિને ધારવી કાંઈ આપણને કઠણ ના પડે, ભગવાનના સ્વરૂપને ચિંતવન કરવું બિલકુલ અઘરું ના પડે, એવી નવી નવી ટેકનિકો, નવી નવી ટેકનોલોજીથી આજે કેટલી મહેનત સંતો ભક્તો કરે છે. કરોડો વંદન છે એવા સંત ભક્તોને. પરંતુ આપણે જો એ વસ્તુને એક્સેપ્ટ કરવા, એ વસ્તુને આપણા આત્મા સુધી પહોંચાડવા માટેનો પ્રયત્ન જો ના કરીએ, એ વસ્તુને આપણા આત્મા સુધી પહોંચાડવાનો પ્રયત્ન ના કરીએ તો કોઈ દુનિયાની શક્તિ એવી નથી કે આપણને ભગવાનમાં જોડી શકે. શ્રદ્ધા તો આપણે જ રાખવી પડે છે, શ્રદ્ધા આપણામાં જ હોવી જરૂરી છે. એ તો આપણી પાસે હોવી જોઈએ શ્રદ્ધા. અને શ્રદ્ધાને જગાડવા માટે બે ઉપાય છે. આપણે શ્રદ્ધારૂપી આપણને જે મળેલી સંપત્તિ છે એને જો આપણે સતત જીવંત રાખવી હોય ને તો બે ઉપાય છે. એક, શ્રદ્ધાવાળા સંતો ભક્તોના ચરિત્રોને વાંચવા. કેવી શ્રદ્ધા એ સંતો ભક્તોએ રાખી,
અને વર્તમાન કાળે શ્રદ્ધાવાળા સંતો ભક્તોના જીવનના દર્શન કરવા, બે જ ઉપાય છે. શ્રદ્ધાને વધારવાનો ઉપાય બે જ છે. શ્રદ્ધાવાળા જે પૂર્વે થઈ ગયા એ બધાના ચરિત્રોને વાંચવા, સાંભળવા. ગુણાતીતાનંદ સ્વામી 19 સંતો બીમાર થયા હશે અને 19 સંતોની સેવામાં એક જ સાધુ રહ્યા હશે અને બધા સંતોથી હાલી ચાલી ના શકાય એવી એ લોકોની પરિસ્થિતિ હતી. ધોતિયાઓ પણ પહેરાવા પડે એવી પરિસ્થિતિ હતી. ત્યારે કલ્પના કરો કે સદગુરુ ગુણાતીતાનંદ સ્વામીએ કેવી રીતે એ લોકોના ધોતિયાઓ બદલ્યા હશે, ધોયા હશે, ક્યારે સૂકવતા હશે, ક્યારે રસોઈ કરતા હશે, ક્યારેક જમાડતા હશે, ક્યારે એ લોકોનું બધું ધોતા હશે, એ લોકોને દવા ને પાણી ક્યારે આપી શકતા હશે. કલ્પના કરો, એક સાધુ 19ની સેવામાં રહે, એ એક જણને 19ની સેવા કેવી રીતે થાય? તમે તો ગૃહસ્થ આશ્રમમાં છો, તમે તમારા માતા પિતાની સેવા કરી હશે, ખબર હશે ને કે એકની સેવા કરવી હોય તો પણ તમે ઘરના બે કે ત્રણ જણ હોય વારા ફરતી સેવા કરો. કેટલીક વાર કેટલાને હોસ્પિટલાઇઝ કરવામાં આવ્યા હોય ને રાત્રે જાગવું પડે એવું હોય તો તમારે વારા કરવા પડે કે ભાઈ આ ટાઈમથી આ ટાઈમ તમે રહેજો, આ ટાઈમથી આ ટાઈમ તમે જોબો કરવાની હોય, એની સેવા કરવાની હોય તો કેટલું આયોજન કરવું પડે છે. તો ત્યાં જો એટલું આયોજન કરવું પડતું હોય તો 19 સાધુ બીમાર હોય ત્યારે એક સાધુએ કેટલું આયોજન કરવું પડ્યું હશે. પણ ગુણાતીતાનંદ સ્વામીની એવી જબરી શ્રદ્ધા હતી ને, એ શ્રદ્ધા હતી તો 19 સાધુની સેવા પણ કરી શક્યા. અને શ્રદ્ધા હતી તો શ્રીજી મહારાજે કહ્યું, સ્વામી વાતો કરવી એ તમને નિયમ આપે છે, તો સ્વામીએ વાતોનું પુસ્તક તે દી, સ્વામી કે જે દીનું છૂટીના પોથીમાંથી પડ્યું છે ને તે દિવસથી પોથી બાંધી જ નથી, થાંભલે બેઠા બેઠા બ્રહ્મ પડછંદાઓ એ પુરુષે કર્યા. તો આજે ગુણાતીતાનંદ સ્વામીની વાતો રૂપે આપણને સ્વામીનો સમાગમ મળ્યો. સદગુરુ ગોપાળાનંદ સ્વામીને શ્રીજી મહારાજે કહ્યું, જો અમારી સર્વોપરીપનાની વાતો નહીં પ્રવર્તા હો તો 1000 વર્ષ સુધી સૂકા ઝાડવાની અંદર રાખીશ, પણ ધામમાં નહીં લઈ જો. સદગુરુ ગોપાળન સ્વામીએ મહારાજની વાતો કરી, અનેક ઉપાધ્યોને સહન કરી છે, અનેક ઉપાધ્યોને સહન કરીને પછી આ વાતો કરવી એ શ્રદ્ધાનો વિષય છે. કેટલી ઉપાધ્યોને સહન કરી છે સદગુરુએ, મારા અને તમારા કલ્યાણ માટે કેટલી ઉપાધ્યોને સહન કરી છે. પૂજ્યપાદ ગુરુજી જેવા મોટા પુરુષો આજે કેટલી ઉપાધ્યોને સહન કરે છે ત્યારે આપણે ભગવાન ભજી શકીએ છીએ. એ ભગવાનના મોટા પુરુષો, ભગવાનના મોટા સંતો ભક્તો, એની જેટલી શ્રદ્ધા હોય એટલી આપણી શ્રદ્ધા કોઈ દી ન થઈ શકે. પરંતુ એવા શ્રદ્ધાવાનને જોયા કરીએ ને તો એટલી તો ખબર પડે કે એમાં આટલી શ્રદ્ધા છે, એમને આટલો ભગવાનમાં દ્રઢ વિશ્વાસ છે, એમને આટલી ભગવાનની ખુમારી છે, તો મારે પણ એ ખુમારીને શીખવી જોઈએ, મારે પણ એ શ્રદ્ધાને શીખવી જોઈએ. ડગમગવો ના જોઈએ, કલ્યાણના માર્ગે નીકળો, ડગમગવો ના જોઈએ. એક સોલ્જર હોય છે, સરહદ ઉપર લડવા ગયો છે, જ્યાં ગોળીઓ સામા સામી છૂટતી હોય, કેટલાય લોકો વિંધાતા હોય, પોતાની સાથેના સાથીદારો આખે આખા વિદાય ચાળની જેવા થઈને એઠા પડ્યા હોય, જ્યાં લોહીની નદીઓ વહેતી હોય, અને એવી જગ્યાએ એક સુરવીર જે સૈનિક હોય એ ત્યાં હામી છાતીએ લડે છે. અને શ્રદ્ધા છે કે સામેના આતંકીઓને પાડી દો, સામેના જે છે એને પાડી દો. મધ્યના 22માં મહારાજ કહે છે, બે સેના સામસામે ઊભી છે અને એને એક જ વિચાર છે કે સામેના રાજાનું નિશાન લેવું છે, બીજો કોઈ વિચાર ના હોય. શ્રદ્ધાવાળો જે હોય, શ્રીજી મહારાજે શ્રદ્ધા વિશે વાતો વચનામૃતની અંદર ઘણી જગ્યાએ કરી છે અને મહારાજ બહુ દ્રષ્ટાંત આપી અને શ્રદ્ધાની વાતો સમજાવતા હોય છે. મહારાજે મધ્યના 22માં એમ કીધું કે જ્યારે જેમ બે સેના હોય તે પરસ્પર લડવાને તૈયાર થઈ હોય અને બેયના નિશાન સામાસામાં રોપ્યા હોય, પછી બેયના મનમાં એમ હોય આપણું નિશાન છે તો એના નિશાનને ઠેકાણે માંડીએ, એનું નિશાન લઈ લઈએ, પણ એવો વિચાર નથી થતો, એના નિશાન લગી જઈશું એમાં કેટલાકના માથા પડશે, લોહીની નદી ચાલશે, તેનો તો એને ભય નથી. કારણ જે સુરવીર હોય તેને મરવાની બીક હોય નહીં, અને જે કાયર હોય ને એ ભાગ્યાના હજારો વિચાર કરે અને એમ પણ વિચાર કરે કે આપણની ફોજ જીતશે તો કોઈકનું ધન અત્યારે હશે તે લૂંટી લઈશું. તે બેય રાજાના જે સુરવીર, તેને મરવાનો ભય નથી, લૂંટાવાનો પણ લોભ નથી, તેનું નિશાન લેવું ને પોતાની જીત કરવી એવો જ એક સંકલ્પ છે. એ તો દ્રષ્ટાંત છે, એનો સિદ્ધાંત એ છે જે નિશાનને ઠેકાણે ભગવાનનું ધામ છે, રાજાના સુરવીરની ઠેકાણે ભગવાનનો દ્રઢ ભક્ત છે, તેને આ સંસારને વિશે માન થાવો કે અપમાન થાવો, દેહને દેહને સુખ થાવો કે દુઃખ થાવો, શરીર રોગી રહો કે નિરોગી રહો, દેહ જીવો કે મરો,
પણ એને કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી કે આપણે આટલું દુઃખ થશે કે આપણને આટલું સુખ થશે, બેમાંથી કોઈ જાતનો હૈયામાં ઘાટ નથી. એ ભક્તજનના હૈયામાં તો એ જ દ્રઢ નિશ્ચય છે જે આ દેહ કરીને ભગવાનના ધામમાં નિવાસ કરવો છે, પણ વચમાં ક્યાંય લોભાવ નથી. શ્રદ્ધા, દ્રઢ શ્રદ્ધા, એનો દ્રઢ નિશ્ચય, દ્રઢ વિશ્વાસ કે ઠેક ભગવાનના ધામમાં પૂગવું છે, કોઈ ઓરાધામમાં રોકાવું નથી. આવી આપણને દ્રઢ શ્રદ્ધા રૂપી વિરાંગના જો આપણી સાથે હશે, એ જો આપણી સાથે હશે તો કોઈ વસ્તુ એવી નથી કે આપણે એને શક્ય ના કરી શકીએ, કોઈ વસ્તુ અશક્ય નથી. માટે શ્રદ્ધાને હંમેશને માટે જીવંત રાખવી. જો શ્રદ્ધાને જીવંત રાખીશું તો ભગવાનને ભગવાનના મોટા પુરુષો બહુ રાજી થાય છે. કોઈની શ્રદ્ધા આપણે જોઈએ ને ત્યારે આપણને કેટલો રાજીપો થાય. કોઈ સેવા કરતું હોય અને સેવા કરવાની એની શ્રદ્ધા જોઈએ, ક્યારેય થાકત ના અનુભવીએ તો આપણે રાજી થઈએ. કોઈ ગમે એવા દેહની પરિસ્થિતિ હોય પણ ભજન, ભક્તિ, કથા, વાર્તા, સેવા, પૂજા બધું જો કરી લેતા હોય આપણે એને જોઈને કેટલા રાજી થઈએ. આપણને કેવું થાય કે ઓહો, એમને આવું છે છતાં પણ એ આટલી બધી મહેનત કરે છે. ત્યારે એવા સંતો ભક્તોના દર્શન કરી કરીને આપણા જીવમાં શ્રદ્ધાને જગાડવી. એટલે નિષ્કુળાનંદ સ્વામી લખે છે, ત્યાગ વૈરાગ્ય ત્યાં રહે સમદમ શ્રદ્ધા સોય. સમન અને દમન કરવા પણ શ્રદ્ધા જોઈએ. સમન કરવું છે, દમન કરવું છે ઇન્દ્રિયોની, તો શ્રદ્ધા તો જોઈશે. જ્ઞાન ગરીબી ભગતિ દિન દાસા પન દોય. જ્ઞાન ગરીબી ભગતિ દિન દાસા પન દોય. સદગુરુ નિષ્કુળાનંદ સ્વામીએ અત્યાર સુધીની અંદર શીલ, સંતોષ, વિવેક, વિચાર, ધીરજ, ધર્મ, ક્ષમા, દયા, ત્યાગ, વૈરાગ્ય, સમ, દમ, શ્રદ્ધા એવા 13 યોદ્ધાઓ પોતાના ગણાવ્યા છે. હજુ પણ નિજ મન આગળના યોદ્ધાઓ ગણાવે છે. આ બધા યોદ્ધાઓ, એ યોદ્ધા એટલે કે ગુણ છે, મુમુક્ષુના ગુણ છે. એ ગુણને આપણે મુમુક્ષુતાના માર્ગે હાલેલા હોય, કેટલાક ગુણો ભગવાને આપણને સહજ આપ્યા હશે, કેટલાક ગુણોનું પ્રમાણ વધારે હશે, કેટલાકનું મધ્યમ હશે, કેટલાકનું ઓછું હશે, એ બધા જ સદગુણો આપણામાં આવે. આપણે સારી રીતે આપણા આધ્યાત્મિક માર્ગની લડાઈને પૂરી કરી ભગવાન સુધી પહોંચી શકીએ, એના માટે સ્વામી આ ગ્રંથ લખ્યો છે. સ્વામી શ્રદ્ધા વિષયક યોદ્ધાની વાત કરે છે. આગલા યોદ્ધાઓની વાત આગલી કથાઓમાં આપણે સાંભળશું. શ્રી ઘનશ્યામ મહારાજની જય. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ નીલકંઠમ ભજે શ્રી ઘનશ્યામ મહારાજ.